હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલમાં ચોળી બટેટાનું શાક। આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। આમાં આપણે કોઈ પણ બીજો મસાલો નથી નાખવાનો, ખાલી ઘરના રૂટીન મસાલાથી જ આપણે આ શાક બનાવીશું અને આ શાક થોડું રસાવાળું બનશે। તો ચાલો આ શાકને બનાવીએ। મેં 150 ગ્રામ ચોળીને ઝીણી સુધારી લીધી છે। 2 બટેટાને પણ મોટા કટ કરી લીધા છે। 1 ઝીણી સમારેલી ડુંગળી, 1 ઝીણી સમારેલું ટમેટું, 4 ચમચી તેલ, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી લસણની પેસ્ટ, 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ગ્લાસ પાણી લઈ લીધું છે। સૌથી પહેલાં ગેસની ઉપર એક પ્રેશર કુકર નાખીશું। તેમાં આપણે 4 ચમચી તેલ નાખીશું। તેલ ગરમ થઈ જાય પછી રાઈ નાખીશું। રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં હિંગ નાખીશું। હવે તેમાં 1 ઝીણી સમારેલી ડુંગળી નાખીશું। સારી રીતે તેને મિક્સ કરી લેશું અને સાંતળી લેશું। સારી રીતે સંતળાઈ જાય પછી તેમાં આપણે ઝીણા સમારેલા ટામેટાં નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું। ટમેટાં અને ડુંગળીને સારી રીતે સંતળાયા પછી હવે તેમાં આપણે 1 ચમચી લસણની પેસ્ટ નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું। આ રીતે બધું જ એકવાર મિક્સ કરી લેશું। પછી તેમાં આપણે ઝીણી સમારેલી ચોળી નાખી દઈશું। ચોળીને સારી રીતે ધોઈને પછી એને એકદમ ઝીણી સુધારેલી છે અને ચોળી એકદમ આપણે કૂણી લેવાની છે અને જો બીવાળી ચોળી હોય તો તેના બી પણ કાઢી લેવાના છે। હવે તેમાં આપણે મોટા ટુકડા કરેલા બટેટા નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું। બધું જ નાખ્યા પછી ગેસને આપણે થોડો જ ધીમો રાખવાનો છે, જેનાથી ડુંગળી અને ટમેટાં બળી ના જાય। હવે તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 2 ચમચી લાલ મરચું નાખીશું। મરચું તમે તમારા પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો અને બધા મસાલા નાખ્યા પછી સારી રીતે તેને મિક્સ કરી લેશું। બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારે ગેસને ધીમો જ રાખવાનો છે, નહીંતર આપણા મસાલા પણ બળી જાય છે। હવે તેમાં અડધી ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું જ મિક્સ કરી લઈશું। બધું જ મિક્સ થઈ જાય પછી આપણે કુકરનું ઢાંકણું આ રીતે બંધ કરીને મસાલાને અડધી મિનિટ સુધી ચડવા દઈશું। અડધી મિનિટ પછી આપણે ઢાંકણું હટાવી લઈશું અને ફરીવાર મિક્સ કરી લઈશું। જ્યારે આપણે મસાલાને ચડવા દઈએ ત્યારે ગેસને ધીમો જ રાખવાનો છે। હવે તેમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું। પાણી નાખ્યા પછી બધું સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું। પાણી તમે ઓછું કે વધારે કરી શકો છો। હવે કુકરનું ઢાંકણું બંધ કરીને 4 સીટી થાય ત્યાં સુધી તેને ચડવા દઈશું। ગેસને હવે ફૂલ કરી દઈશું। 4 સીટી થઈ ગઈ છે। હવે આપણે કુકરનું ઢાંકણું હટાવી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો આપણું શાક એકદમ પરફેક્ટ બની ગયું છે, તેમાં રસો પણ એકદમ પરફેક્ટ છે। હવે તેને આપણે એક વાટકામાં કાઢી લેશું। તો તૈયાર છે આપણું ગુજરાતી સ્ટાઇલ એકદમ ટેસ્ટી ચોળી બટેટાનું શાક। આની અંદર તમે ઝીણી સમારેલી કોથમરી પણ નાખી શકો છો। બહુ જ ટેસ્ટી લાગે છે આ શાક। તમે તમારા ઘરે જરૂરથી આ રીતે ટ્રાય કરજો। આ શાકને તમે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો। જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો। મળીશું આવા જ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો।